જય સ્વામિનારાયણ। હું સુનિતા બેન સુરતથી મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે મૂળાની ભાજી બનાવશું। મૂળાના પાનને સરસ ધોઈને કટિંગ કરી લીધેલા છે। મૂળાની પણ આવી રીતના કટિંગ કરી લેવા। હવે ગેસ શરૂ કરીને તવલું ગરમ કરવા મૂકી દઈશું। તેમાં 2 પાવડા તેલ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, રાઈ ફૂટી જાય પછી તેમાં ચપટી હિંગ નાખીને સમારેલા મૂળાને નાખશું। પછી તેને મિક્સ કરીને 1 મિનિટ તેલમાં ચડવા દઈશું। પછી તેમાં 1 ચમચી લસણની પેસ્ટ નાખીને ચલાવી લઈશું। પછી તેમાં કટિંગ કરેલા મૂળાના પાનને નાખીને મિક્સ કરી લઈશું। ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી લાલ મરચું પાવડર નાખીને બરાબર મિક્સ કરી લઈશું। હવે તેને 1 મિનિટ ઢાંકીને ચડવા દઈશું। હવે તેમાં 1 ચમચી ખાંડ નાખશું। તેમાં 3 ચમચી ચણાનો લોટ આવી રીતના ઉપર ભભરાવી દેવો। પછી તેની ઉપર એક ડીશ મૂકીને ઉપર પાણી નાખીને 2 મિનિટ ચડવા દેવું। હવે આપણી 2 મિનિટ થઈ ગઈ છે। આપણે આ ડીશ લઈ લઈશું। આ ગરમ કરેલું પાણી આપણે ભાજીમાં ઉમેરવાનું નથી। આપણે અડધું લીંબુના
રસને નાખીને બરાબર મિક્સ કરી લેશું. હવે ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે તેના ઉપર ધાણા નાખીને સર્વ કરી લઈશું.